Are you complaining every time, every day? Are you a man of complaint forever? If answer is yes, then zero chances are there to be happy. ફરિયાદો જ છે તમારી પાસે, બીજું કઈ છે નહીં તમારી પાસે. હા તો જાઓ, સડો, મરો, કોઈ બચાવશે નહીં આ જિંદગીને તમારી. તમને કોઈ દિવસ સુખનો રસ્તો જડશે નહીં ભૂલથી પણ. સુખ તો ધ્રુજી ગયું છે બિચારું, તમારાથી દૂર દૂર બીજા વિસ્તારમાં રહેવા માંડ્યું. તમને સુખી થતા આવડતું જ નથી તો સુખ કરે શું? તમને દરેક બાબતમાં ઓછું પડે છે, ખોટું દેખાય છે, અન્યાય થયો એવું લાગે છે. તમે ચૂકી ગયા, તમે રહી ગયા, બીજા બધાને જલસા છે, તમને નથી. આવું જ લાગ્યા કરે છે ને? કાં તો કુદરત સામે ફરિયાદ છે. જુઓ, ગરમી બહુ છે, ઠંડી બહુ છે, વરસાદ બહુ પડે છે, બરફ બહુ પડે છે. તમને કુદરત સામે ફરિયાદ છે. માણસો સામે તો હોવાની છે. તમને કોઈ અનુકૂળ નથી, બોલો. માણસો સામે ફરિયાદ રહેવાની. બધા હલકટ છે, બધા તમને છેતરે છે. કુદરત સામે છે, માણસો સામે છે, તો ઈશ્વર સામે તો તમને પુષ્કળ ફરિયાદ રહેવાની. કાયમ ઊંઘમાં પણ તમને એવું થતું હશે, જાગતા પણ એવું થતું હશે, ઈશ્વર છે જ નહીં. અને છે તો બીજા બધા માટે છે. જો હોય તો મારું કેમ સારું નથી કરતો? ઈશ્વરને મારા તરફ નફરત જ નફરત છે. મારી જોડે એવું વર્તે છે કે હું એનો ઓરમણ દીકરો હોઉં. બધું દુઃખ મારી પર જ વરસાવે છે, બીજા બધાને સુખી કરે છે. બોલો, આ બધી ફરિયાદો ઈશ્વર માટે પણ આપણને છે કે નહીં? એ બિચારો કંઈ કરી તો શકવાનો નથી, કેમ કે નિરાકાર છે, નિશબ્દ છે. એ તો હજી સુધી બ્રહ્માંડ બન્યું ત્યારથી અત્યાર સુધી કોઈની સામે આવ્યો જ નથી. તમારે જે કેવું હોય કહો. નહીં, આપણને બધા જ સામે ફરિયાદ છે. આપણને આપણી સામે ફરિયાદ નથી. મને હું સોલા આની સચ લાગ્યો છું. મારી અંદર બધું જ સંપૂર્ણ છે, કશું ખૂટતું નથી. હું બધા કરતા શ્રેષ્ઠ છું. બધા મારા કરતા ઉતરતા છે. મેં કોઈનું ખોટું કર્યું નથી. બધા મારું જ ખોટું કર્યા કરે છે. અરે ભાઈ, ફરિયાદ કર્યા જ કર. સુખી થવાની તારી શક્યતા ખતમ થઈ ગઈ. બસ આ વાત તું ફરી યાદ કરજે.